એટલે મોઢું ઊંચું કર્યું. આ મોઢું ઊંચું કરી જો. હા સુતી કેવી સુતી છે ને અહીંયા બધા સુતા છે. તો જો મિત્રો આ અટલ એક્સપ્રેસ ટ્રેન છે. રેલગાડી આવી મુંબઈ નો માલ લાવી. તમે જોઈ શકો છો આ રેસસ મંકી અને ખોરાક ખાય છે. જો મિત્રો આ અટલ એક્સપ્રેસ ટ્રેન છે. મિત્રો સ્વાગત છે તમારું પ્રાણી સંગ્રહાલય ભાગ 2 માં. કેમ છો બધા? મજામાં? અને મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તમે જોઈ શકો છો આ રેસસ મંકી અને ખોરાક ખાય છે. જો એ હેલો હેલો એના નખ તમે જોઈ શકો છો. જો અને આ નીચે તમે જોઈ શકો છો કે આ કેળા ખાય છે, પપૈયું ખાય છે, તરબૂચ ખાય છે. એ હેલો ઓ મિસ્ટર. અને આ જંગલી વાંદરા આયા હોય, વાનર. તો ગાઈસ આ તમે જોઈ શકો છો કંચન મુર્ગ. આખો વાડો ભરેલો છે. આ લડાઈ તો નીકળે ને. હા પેલું રહ્યું વ્હાઈટ બચ્ચું. જો એ આ ગાઈસ ને બતાવી દો. તો ગાઈસ ફરી ચીકુન ભૂખ લાગી હતી તો ફરી એને પોપકોર્ન લીધો છે ખાવા માટે. તમે જોઈ શકો છો. અને જો એ પોપકોર્ન ખાવા માટે લીધો છે અને આ ખિસકોલી સાથે રમે છે. જો ખિસકોલી લઈને જતી રહી પોપકોર્ન. ફરી નાખ. ચીકુ જો પોપકોર્ન ખવડાવે છે આ કંચન મુર્ગ ને. જો ગાઈસ આ નીલગાય એટલે કે રોજ છે. જઈએ છીએ સરીસૃપ ગૃહમાં. તો લાગશે વાર પણ આવશે મજા. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ છે ભારતીય અજગર. ધીરે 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 સરકે છે. આ અજગર ધીરે ધીરે સરકે છે. ચીકુ જો એ મોઢું ઊંચું કર્યું એને. આ પેલો જો એ પણ સરકે છે. લાકડા સવારે ઉપર જાય ને અહીંયા બધા પીતા છે. અહીંયા અજગર અરે અજગર
પણ ભારતીય અજગર બિનઝેરી. એટલે મોઢું ઊંચું કર્યું. આ મોઢું ઊંચું કરી જો. હા. આ ભંફોડી. આ રહી ભંફોડી. આ સૂતી. કેવી સૂતી છે? આ પાણીનો સાપ એટલે કે ડેંડવો. આ રહ્યો ડેંડવો. આ રહ્યા ને બે છે ભેગા. અને આ એની કોથળી મૂકી છે જો તમે. કોયપુ. જો પાણીમાં રહે. અને આની પહેચાન હે જો ઓળખ. મોટા ઉંદર જેવો જેને ભૂરા વાળ હોય છે અને લાંબી જાડી પૂંછડી હોય છે. પાણીમાં રહે. ઉંદર જેવો જ લાગે પણ સાઈઝમાં મોટો હોય. તો જો મિત્રો આ અટલ એક્સપ્રેસ ટ્રેન છે. રેલગાડી આવી મુંબઈ નો માલ લાવી. ચીકુ શું વાગ્યું તન? તો જો ચીકુ ને કઈક વાગી ગયું ઓઠે રમતા રમતા. તો મિત્રો આપણે જે વિડીયો નું હતું એ બધું બતાવી દીધું અને મજા આવી ગઈ જોવાની. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ અમને અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય.